નમસ્તે મિત્રો, જીકે સિરીઝના વિડીયોમાં આપ સર્વેનું આજે સ્વાગત કરું છું. કુકડિયા અમિત. અને જોઈએ આજનો વિડીયો આપણે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ સમાનાર્થી શબ્દો. સમાનાર્થી શબ્દો ભાગ 6 5 ભાગ જોયા છે. જો તમે ના જોયા હોય તો અમારી ચેનલ ઉપર જઈ અને અમારા વિડીયોને નિહાળી જોઈ શકો છો. અને એમાં સમાનાર્થી શબ્દો જે છે એ આ 1 થી 5 ભાગ મેં અગાઉ મૂકી આપેલા છે અને આ ભાગ નંબર 6 છે. સમાનાર્થી શબ્દો ભાગ નંબર 6. PSE અને જાહેર પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી એવા સમાનાર્થી શબ્દો જોઈએ છીએ. તો જો વિડીયોની શરૂઆત કરીએ તો આ પ્રમાણેના સમાનાર્થી શબ્દો છે. અબોલ એટલે મૂંગું, દરિયો તો સમુદ્ર, તરણું તણખલું, પર્વત પહાડ અથવા શિખર. આના સિવાયના પણ સમાનાર્થી શબ્દો હોઈ શકે. ઓજાર, સાધન, વાયદો, અવધિ અથવા મુદ્દત, શ્રમ પરિશ્રમ અથવા મહેનત, જીવન એટલે જિંદગી અથવા જિંદગી, ઈચ્છા એટલે મનોરથ, પગરખા એટલે જોડા અથવા બૂટ, સરિતા એટલે નદી, નિશા રાત્રિ, રાત અથવા યામિની, ઉપવન એટલે બગીચો અથવા બાગ, ખબર સમાચાર, પક્ષપાત પક્ષપાત એટલે તરફદારી, તસ્દી તકલીફ, આખરે છેવટે, ઉતાવળ ત્વરા, કાન કર્ણ, દિવસ દી અથવા દી, તંદુરસ્તી એટલે સ્વાસ્થ્ય ઘર ગૃહ, વાણી એટલે બોલી, વર એટલે પતિ, મહેરબાન કોઈ આપણા ઉપર દયા કરે, મહેરબાની કરે એટલે મહેરબાન દયાવાન, લાભ એટલે ફાયદો, શિલા એટલે પથ્થર. તો આ પ્રમાણેના સમાનાર્થી શબ્દો છે. આ વિડીયો તમને કેવો લાગે છે અમને જરૂરથી જણાવજો.